हेलो फ्रेंड, नमस्कार। FY BCOM सेम टू पेपर उद्योग साहसिकता बी, तेनी अंदर आपणे पहेलो यूनिट उद्योग साहसनुं स्थापन तेना विशेनी वात करी रह्या छीए। तो तेमां आपणे गया लेक्चरनी अंदर उद्योग जे साहसिक छे तेनी अंदर तेनुं स्थापन अने तेना स्वरूपो कया कया छे तेना विशेनी आपणे वात करेली हती। आजे आपणे औद्योगिक साहसनું જે સ્થાપન કરેલું હતું તેમાં આપણે જે ચાર મુદ્દા જોવાના હતા કે ધંધાકીય વિચારો, વિચારોનું વિશ્લેષણ, ઉત્તમ વિચારની પસંદગી અને નિપજ ઘટકોનું એકત્રીકરણ, તો તેની અંદરથી આપણે બે મુદ્દાઓની ચર્ચા કરેલી હતી અને ત્રીજો મુદ્દો જે ઉત્તમ વિચારની પસંદગી છે તે જોવાનો બાકી હતો। તો તેની અંદર આપણે અહીંયા ત્યાંથી શરૂઆત કરીએ કે ઉત્તમ વિચારની પસંદગી, કે જ્યારે પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે તેના આધારે તેના સૌથી વધુ આશાસ્પદ વિચારને ધ્યાનમાં રાખવામાં આવે છે અને તેની પસંદગી કરવામાં આવી રહી છે। સામાન્ય રીતે પેદાશ કે સેવાની પસંદગી કરતી વખતે કેટલાક મુદ્દાઓને ધ્યાનમાં રાખવાના રહેતા હોય છે। એટલે કે પ્રોજેક્ટ જ્યારે તૈયાર કરે છે ત્યારે તેના રિપોર્ટની અંદર પહેલાં પસંદગી છે તે ધ્યાનમાં રાખવાની રહેતી હોય છે, કે કઈ પ્રકારની પસંદગી છે તેની અંદર કામ કરે છે। તો પહેલું પસંદગી છે તેની અંદર પેદાશ કે જેની આયાત સરકાર દ્વારા પ્રતિબંધિત હોય, કે એવી પેદાશ ન કરવી જોઈએ કે સરકાર દ્વારા જેમાં પ્રતિબંધિત હોય કે ભાઈ આ સેવાનું મૂલ્ય છે તે આપણે લઈ શકતા ન હોવા છે। પછી જે પેદાશ સરળતાથી અને નફાકારક રીતે નિકાસ કરી શકાતી હોય, કે જે વસ્તુનું આપણે ઉત્પાદન કરીએ છીએ તે સરળતાથી મળી રહે, તેમાંથી નફો પણ મળે અને તેમાં નિકાસ કરવાની શક્તિ પણ તેની અંદર હોય। પછી જે તે પેદાશ કે જેની માંગ પુરવઠા કરતાં વધુ હોવી જોઈએ, કે જેથી માંગ છે એ હાજર જ હોય, કે આપણે જ્યારે જ્યારે વસ્તુની માંગ થતી હોય તેનું પુરવઠા કરતાં તેનું પ્રમાણ છે તે વધુ હોવું જરૂરી છે। ઉદ્યોગ સાહસિક પાસે તે પેદાશના ઉત્પાદન કે વેચાણ અંગેના અનુભવ પણ હોવા જરૂરી છે। પસંદગી કરાયેલ પેદાશના મૂળ પેદાશમાંથી આનુષાંગિક પેદાશ હોવી જોઈએ, એટલે કે મૂળ પેદાશ છે તેમાંથી આનુષાંગિક એટલે કે તેને જેવી જ વસ્તુ છે તે મળી રહેવી જોઈએ। જે પેદાશમાં ઊંચી નફાકારકતા દેખાતી હોય, કે જે ઉત્પાદન કરવાની વસ્તુ છે તેની અંદર આપણને નફો છે તે વધુ પ્રમાણમાં મળી રહેતો હોવો જોઈએ। પેદાશની પેઢીના વિસ્તરણ અને વૈવિધ્યકરણમાં ઉપયોગી બની રહે તેવી વસ્તુઓ પણ આપણે બનાવવી જોઈએ, એટલે કે અમુક જે મુદ્દાઓ દર્શાવેલા છે તેને ધ્યાનમાં રાખી અને ઉત્પાદન કરવાની જરૂર રહેતી હોય છે અને તેમાં ઉત્તમ પ્રકારની આપણે પસંદગી કરેલી હોય તેવું આપણે કહી શકીએ કે સર્વશ્રેષ્ઠ હોવી જોઈએ। ઉત્તમ એટલે કે વધુમાં વધુ સારી પસંદગી છે એ આપણી ચોઈસની હોવી જોઈએ, કે ભાઈ બીજા જે વસ્તુનું ઉત્પાદન કરે તેના કરતાં આપણી વસ્તુ છે એ અલગ બતાવવી જોઈએ। પછી જે વસ્તુનું ઉત્પાદનની અંદર વેચાણ થાય તેના દ્વારા વધુ આપણે નફો કેવી રીતે મળે તેનો પણ ધ્યાન છે તેની અંદર રાખવામાં આવે છે। પછી જે વસ્તુની માંગ હોય તે જ વસ્તુ આપણે ઉત્પાદન બજારની અંદર કરી અને તેના સિવાયની જે વસ્તુ ઉત્પાદન કરવામાં આવે છે તેમાં વિસ્તરણ અને વૈવિધ્યકરણ બંને વસ્તુ તેની અંદર હોય તો આપણે એવા ઉત્તમ પ્રકારની શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ વસ્તુનું ઉત્પાદન છે તેની અંદર આપણે કરવાનું રહેતું હોય છે। તે માટે સરકારના દ્વારા જે રાષ્ટ્રની પરવાના નીતિ છે તે અને ઔદ્યોગિક નીતિને પાછા અનુકૂળ હોવું જોઈએ તેવું વસ્તુ પણ આપણે ધ્યાનમાં રાખી અને વસ્તુનું ઉત્પાદન અને તે સાથેના જે ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરવાની રહેતી હોય છે। આ પેદાશની પસંદગી કરતી વખતે ઉદ્યોગ સાહસિક જ્યારે જ્યારે વિવિધ બાબતો જેવી કે બજાર છે, પોતાનો અનુભવ છે, સરકારની નીતિ છે, પ્રોત્સાહન અંગેના પગલાં છે તેને લક્ષ્યમાં રાખી અને દરેક પેદાશની સંદર્ભની અંદર વસ્તુ છે તે બનાવતા હોય છે, તો આ જે પ્રકારની વસ્તુ બને છે તેની અંદર મિશ્રણ લાગણી છે તેની અંદર અનુભવ કરતી હોય, અમુક સમયે પ્રોત્સાહક પ્રવૃત્તિ થતી હોય, અમુક સમયે હતોત્સાહક પ્રવૃત્તિ થતી હોય, તો બંને મિશ્રણની લાગણીને ધ્યાનમાં રાખી અને વસ્તુનું ઉત્પાદન કરવાની રહેતી હોય છે। એટલે દર વખતે આપણે પ્રોત્સાહન માટેના પગલાં છે તેનો જ વધુ ઉપયોગ કરતા હોય, કે આપણને સર્વશ્રેષ્ઠ નફો છે તે શેમાંથી મળે, પણ દર વખતે આપણે એવું જાણી ન શકીએ કે તે દર વખતે તેમાંથી નફો મળે જ છે, એ અનિશ્ચિતતા બાબત છે, કે દર વખતે નિશ્ચિત એવું ધારી જ નથી લેવાતું કે મને આ પછી તેટલો નફો થશે જ,
ક્યારેક હતોત્સાહ એટલે કે આપણું જે ધ્યાન જેટલો નફો વિચારણા કરી હોય ને તેના કરતાં ઓછા પ્રમાણમાં પણ મળે, એટલે મિશ્રણની લાગણી છે તેની અંદર કામ કરતી હોય. એના માટે ઉદ્યોગ સાહસિકનું પસંદગી માટેનું એક મેટ્રિક્સ દોરેલું છે કે તેના દ્વારા આપણે કઈ વસ્તુ છે તે મેળવી શકીએ છીએ. તેમાં કોષ્ટક આપેલું છે, તેના દ્વારા આપણે તપાસ કરીએ તો પહેલાં વિગતો છે, પછી પ્રોજેક્ટ એ, પ્રોજેક્ટ બી. તેની અંદર પેદાશ, કાચા માલની જરૂરિયાત, યંત્રો, બજાર, ટેકનિકલ જાણકારી, સ્થાન પસંદગી, નફાકારકતા, આ જે 7 વિગતો આપેલી છે તે પ્રોજેક્ટ એ અને પ્રોજેક્ટ બી દ્વારા છે તે રજૂ કરી શકીએ છીએ. તો પેદાશ છે તે કેવી પેદાશ આપણે ઉત્પાદન કરી શકશી, તો કે ભાઈ અગ્રતા ક્રમ ધરાવતો ઉદ્યોગ અથવા તો નાના ઉદ્યોગ માટે અનામત હોય, બેમાંથી ગમે તે એક ચોઈસ છે આપણે કરી શકીએ છીએ. પછી કાચામાલની જરૂરિયાત, કાચામાલની જરૂરિયાત વસ્તુ ઉત્પાદન કરવા માટે હંમેશને માટે રહેવાની છે, તો એ વસ્તુ છે એ આપણે આયાત કરશું અથવા તો સ્વદેશ એટલે કે આપણા જ દેશમાંથી એ વસ્તુ છે એ મેળવશું. એટલે કાચો માલ ક્યાંથી મેળવવો એ પહેલાં ધ્યાનમાં રાખવામાં, પછી યંત્રોની પણ આપણે જરૂર પડવાની છે, એટલે યંત્રો છે એ આપણે બીજા દેશમાંથી આયાત કરશું અથવા તો આપણા દેશના આ સાધનો છે તે વાપરશું. પછી બજાર, સંરક્ષણ ખાતું અને મૂડી ખાતું બંને આવે, તો સંરક્ષણ ખાતું આપણે વાપરશું કે સ્થાનિક, કે આપણે જ્યારે આપણા જ દેશની અંદર જે ખાતું છે તેને ધ્યાનમાં રાખીને આપણે વ્યાપાર છે તે બજારની અંદર કરી જોશું. પછી છે ટેકનિકલ જાણકારી, તો ટેકનિકલ જાણકારી છે તે વિદેશમાંથી તાલીમ મેળવેલી લેશી અથવા તો આપણા દેશમાંથી સ્વદેશી તાલીમ છે તે ટેકનિકલની મેળવી લેશું. પછી છે સ્થાન પસંદગી, કે મુક્ત વ્યાપાર ઝોનને પસંદ કરશું અથવા તો પછાત વિસ્તારને આપણે પસંદ કરશું, કે ભાઈ કેવી રીતે આપણે સ્થાન પસંદગી છે તે પ્રાપ્ત કરશું. પછી છે નફાકારકતા, નફાકારકતા ઊંચી અને નીચી, કે આપણે નફાનું પ્રમાણ છે ઊંચું રાખશું અથવા તો નીચું રાખશું, બંનેમાંથી પ્રોજેક્ટ દ્વારા છે તેનાથી કરી શકીએ. ઉપર જે બાબતની માહિતી આપેલી છે તેની અંદર દરેક પ્રોજેક્ટ કેવા પ્રકારના વૈવિધ્યપૂર્ણ માહિતીની જરૂર પડે છે તે પ્રમાણે મેટ્રિક્સ છે એ રજૂ કરવામાં આવેલું છે, અને તેમાં પ્રોત્સાહક અને હતોત્સાહક બંને બાબતોને ધ્યાનમાં રાખી અને પસંદગીનું પેરામેટ્રિક્સ છે તે દોરવામાં આવેલું છે. તો આ બાબત હતી ઉત્તમ પસંદગીની, વિચાર પસંદગી માટેની વાત હતી. પછી ચોથો મુદ્દો આવે છે નિપજ ઘટકોનું એકત્રીકરણ, કે નિપજક અને નિપજ એ બંને ઘટકો છે તેનો સમાવેશ કરવામાં આવે છે, અને તેની અંદરથી આપણે નિપજ ઘટકોનું અત્યારે એકત્રીકરણ છે તે ઉત્પાદન તેના વિશેની આપણે વાત કરવાના છે. તો જ્યારે ઉદ્યોગ સાહસિક એક વખત પ્રોજેક્ટની વ્યવહારુકતા અને નફાકારકતા વિશે સહમત થઈ જાય છે ત્યારબાદ તેમાં સ્થાપન જરૂરી સાધનો એકત્રિત કરે છે અને તેની ભાગીદારી અથવા તો સહયોગની પસંદગી કરી અને જરૂરી ધિરાણ છે તેની અંદર પૂરું પાડે છે. જમીન અને મકાન મેળવવા પડે છે, પ્લાન્ટ, યંત્રો, ફર્નિચર વગેરે વસાવવા પણ પડે છે, શ્રમિકો મેળવવા પડે છે, પેદાશ અને પેટર્નની પણ તૈયારી કરવી પડે છે, ઉપરાંત ઉદ્યોગના કદ, સ્થાન પસંદગી અને રચના અંગે નિર્ણયો લેવા પડે છે, સંગઠનના માલિકનું સ્વરૂપ પણ નક્કી કરવું પડતું હોય છે જે એ સિબુનના મહત્વ અનુસાર છે તેની અંદર નક્કી કરે છે. તેમાં ઔદ્યોગિક સાહસની સ્થાપના, ભૌતિક સગવડો, એકત્રીકરણ પેદાશની પ્રક્રિયા અને વિકાસ પેદાશની જાહેરાત અને વેચાણ વૃદ્ધિ અંગેનું અભિયાન અને શ્રમિકોની ભરતી માલ સામગ્રીના એકત્રીકરણ દ્વારા છે તે રજૂ કરવામાં આવે છે. તો આ નિપજ ઘટકોનું એકત્રીકરણ છે તેના દ્વારા નક્કી થાય છે. પછી છે માહિતી અને તેનું એકત્રીકરણ, કે આક્રમક ધંધાકીય જે પ્રવૃત્તિ માહિતી દ્વારા જે રજૂ કરવામાં આવે છે તેની અંદર ઉદ્યોગ સાહસિક માટે કેટલાક પરિબળો છે તેની અંદર કામ કરે છે. તો માહિતી અને એકત્રીકરણ માટેના કેટલા પરિબળો કામ કરે છે, તો તેમાં સૌ પ્રથમ પેદાશ કે સેવાનું માંગનું કદ અને સ્વરૂપ, પછી પુરવઠાનું કદ અને સ્ત્રોત, કિંમત અને ખર્ચના પરિણામ માટેના સંબંધો, કાચામાલના સ્ત્રોત, ટેકનોલોજી, યંત્રો અને અન્ય સાધનો અને પુરવઠાકારો અને તેના પ્રકારો, એકમની વિવિધ પ્રકારની અને સંખ્યાત્મક જરૂરિયાત અને તેના પ્રકારો, સાહસ માટે જરૂરી મૂડી અને તેના સ્ત્રોતો, હરીફાઈનું સ્વરૂપ અને તેની તીવ્રતા, ઉદ્યોગને લગતા સરકારી કાનૂનો અને નીતિઓ, પેદાશ કે તેની સેવા આયાત નિકાસની પરિસ્થિતિ, આ બધી માહિતીનું આપણે એકત્રીકરણ કરવાનું રહેતું હોય છે અને તેના દ્વારા માહિતી
જે સંચાલન કરવાની યોગ્ય પદ્ધતિ છે, યોગ્ય સમય છે, યોગ્ય વ્યક્તિને પહોંચાડે છે, તે માટે સંચાલન વ્યવસ્થાને સુધારા કરવા માટે અસરકારક બાબત છે તેની અંદર કામ કરતી હોય છે. તો ઉદ્યોગ સાહસિક માટેનું માહિતી આપણને અને કઈ જગ્યાએથી એકત્રીકરણ કરીએ તે નિપજ ઘટકોનું માહિતી એકત્રીકરણ ગણેલું જણાય છે. પછી છે બીજું નાણાં પ્રબંધ, કે આપણે કઈ જગ્યાએથી નાણાંનો છે તે પ્રબંધ કરશું અથવા તો કઈ જગ્યાએથી આપણે નાણાં મેળવશું. તો ધિરાણ એ ધંધાકીય સાહસનું જીવન રક્ત છે અને ધંધાકીય યંત્રોની અંદર ચક્રને ચડાવવા માટે અથવા તો તેને કામે લગાડવા માટે સ્થાયી મૂડી અથવા તો કાર્યકારી મૂડી છે તે આપણે ઊભી કરવાની રહેતી હોય છે અને તેના માટે ધિરાણની જરૂરિયાત પણ ઉદ્ભવે છે. સાહસ મૂડીની જરૂરિયાતના અંદાજો મેળવવા માટે મુખ્ય બે પદ્ધતિ છે તે અપનાવવામાં આવેલી છે, ખર્ચનો સિદ્ધાંત અને બીજું છે કમાણીનો સિદ્ધાંત. તો આ પદ્ધતિની અન્વયે ધંધાકીય ધિરાણના સાહસની અંદર ગુડવિલ, ધંધાકીય સ્થાપન, વિકાસ અંગેના ખર્ચ, ધંધાકીય સાહસની સ્થાપના, મૂડીરોકાણ ઉપરોક્તનો સમાવેશ તેની અંદર કરવામાં આવે છે. એટલે કે ખર્ચના સિદ્ધાંતની અંદર કે આપણે કઈ જગ્યાએ ખર્ચ છે તે કરવો જરૂરી છે, પછી ચાલુ હસ કયામતો હોય, પછી સૂક્ષ્મ હસ કયામતો હોય, ગમે તે. તો ધંધાકીય જે સાહસ છે તેની અંદર મૂડીરોકાણ કરવાનો ઉપરોક્ત જે ખર્ચો થાય છે તેને ધ્યાનમાં રાખી અને ખર્ચનો સિદ્ધાંત છે તે ઉદ્યોગ સાહસિકની અંદર દર્શાવવામાં આવેલો છે. પછી છે કમાણીનો સિદ્ધાંત. તો આ પદ્ધતિ એકમનું મૂડીરોકાણ એ એકમના મૂડીરોકાણના મૂલ્યના અંદાજિત વળતર જેટલું હોય છે. આ પદ્ધતિ વધુ વાસ્તવિક આધારને પૂરી પાડી અને પદ્ધતિઓને મુશ્કેલી અને એક નવા સાહસ માટે ભાવિ વળતરનો અંદાજ પણ મુશ્કેલ ગણવો બનાવે છે. એક વખત ધિરાણની જરૂરિયાતનો અંદાજ મેળવી લીધા પછી ધંધાકીય સાહસમાં આ ધિરાણ કયા સ્ત્રોતમાંથી મેળવવામાં આવશે તેનું સ્પષ્ટ રીતે વર્ગીકરણ કરવામાં આવતું હોય છે, જેમાં શેર, ડિવેન્ચર, લોન વગેરે નાણાકીય સાધનોનો સમાવેશ તેની અંદર કરવામાં આવે છે અને મૂડી ખાતાના નિર્ણયો તરીકે તેમાં મહત્ત્વનો ભાગ ભજવે છે અને તેના કારણોસર માલિક અને મૂડી અને મળનાર જે વળતર છે તેના મહત્ત્વના અસરો તેની અંદર પૂરા પાડવામાં આવતો હોય છે. તો આ જે બાબત હતી તે ખર્ચના જે નાણાં પ્રબંધ છે તેના વિશેની વાત હતી. અત્યારે આપણે નિપજ ઘટકોનું એકત્રીકરણની અંદરના મુદ્દા આપણે બીજો પૂરો કર્યો અને ત્રીજો આવે છે કર્મચારી. એટલે પહેલું આવશે માહિતીનું એકત્રીકરણ, નાણાં પ્રબંધ, નાણાં પ્રબંધની અંદર બે મુદ્દા, ખર્ચનો સિદ્ધાંત અને કમાણીનો સિદ્ધાંત, અને ત્રીજો મુદ્દો આવે છે કર્મચારી. તો કર્મચારીઓ છે તેનું અતિમાં અતિમૂલ્યવાન સાહસ છે તેની અંદર કામ કરતા હોય છે અને જેમાં ઘસારો છે તે લાગતો નથી. આપણે ધંધાકીય કંઈ પણ પ્રવૃત્તિ કરવી હોય તો આપણે કર્મચારીઓ છે તે રાખવા જરૂરી બનતા હોય છે અને તેના આધારે આપણે અતિમૂલ્ય જે સાહસ છે તે કર્મચારી થકી આપણે કામ કરતા હોય છે. તો ધંધાકીય સાહસમાં ટેકનિકલ જગ્યા માટે, સંચાલન માટે અને અન્ય જગ્યાઓ માટે કેટલાક કર્મચારીઓ છે તે જરૂરી બનતા હોય છે. અસરકારક કામગીરી માટે કેવી લાયકાતવાળા અને કેટલા અનુભવી કર્મચારીઓ જોઈએ, એટલે કે અમુક જે કર્મચારી છે તેની કામગીરી માટે લાયકાત ધરાવતા હોવા જોઈએ અને તેના આધારે કેટલાક અનુભવી પણ કર્મચારીનો છે તેનો સમાવેશ કરવામાં આવતો હોય છે. જરૂરી કર્મચારીઓની ભરતી મેળવવા માટે સ્ત્રોત પણ મેળવે છે. શ્રેષ્ઠ ઉમેદવારોની પસંદગી અને પ્રક્રિયા કરવામાં આવે છે. પસંદ કરાયેલા કર્મચારી માટે તાલીમ અથવા તો ઉપવર્ગના આયોજન કરવામાં આવે છે. કર્મચારીઓની કામગીરી અને તેના મૂલ્યાંકનનું ધોરણ અને પદ્ધતિઓ નક્કી કરવામાં આવે છે. કર્મચારીને તેના ગણની પ્રમાણે બઢતી અને બદલી બંનેની નીતિઓનો પણ સમાવેશ કરવામાં આવે છે, કે જે કર્મચારી કેવું કામ કરે છે તેના ઉપર આધાર રાખે કે એને બઢતી આપવી કે અથવા તો બદલી આપવી તે કર્મચારી ઉપર જેને પોતાનું કામ છે તેના ઉપર ડિપેન્ડ કરે છે. કર્મચારીના પગાર માટેની નીતિ, તેની પદ્ધતિ, કર્મચારીની સલામતી, આરોગ્ય, કલ્યાણની સવલતોમાં પૂરી પાડવી, ધંધાકીય સાહસ અને સંચાલનમાં કર્મચારી અંગેના નિર્ણયો વગેરેની બાબત કર્મચારીના જે કાર્યો છે તેની અંદર ભાગ ભજવે છે. પછી મુદ્દો આવે છે વળતર અને પ્રોત્સાહન, કે ઉદ્યોગ સાહસિકતાની અંદર જે કામ કરે છે તેમાં જોખમ અને મુશ્કેલીનો વધુ સામનો કરવો પડતો હોય છે અને તેના દ્વારા આર્થિક લાભ છે તે પ્રાપ્ત કરે છે. ગણના પાત્ર સમિતિ, સામાજિક સ્થાનની પ્રતિષ્ઠા છે, આર્થિક સ્વાતંત્ર્ય અને સત્તા છે, સિદ્ધિ અંગેની સભાનતા અને ગૌરવ છે,
અન્યને રોજગારી પૂરી પાડવાનો સંતોષ છે અને સંતાનોની ઉજ્જવળ કારકિર્દી માટે વ્યક્તિગત વળતર અને પ્રોત્સાહન છે. તેની અંદર આર્થિક, સામાજિક અને માનસિક મનોબળ પરિબળો છે અને મનોબળ દ્વારા તેના પરિબળો છે તેની અંદર કામ કરે છે. પછી છે ઔદ્યોગિક મેળાઓની ભૂમિકા, કે ઔદ્યોગિક સાહસને ઉત્પાદન ઉદ્યોગપતિ છે પોતાની પેદાશની પ્રદર્શિત કરતી જોવા મળે છે. એટલે કે તેના માટે મેળાઓ ગોઠવે છે, પ્રદર્શનો ગોઠવે છે. એ પ્રદર્શનો છે તે આંતરરાષ્ટ્રીય કક્ષા પણ હોઈ શકે છે અને રાષ્ટ્રીય કક્ષાએ પણ હોઈ શકે છે. ઉદ્યોગ અને વેપાર સાથે સંલગ્ન અસંખ્ય વ્યક્તિઓ મેળાઓની મુલાકાત પણ લેતા જોવા મળે છે અને તેમાં વસ્તુઓની અને એકત્રીકરણ માહિતીની આદાન પ્રદાન પણ કરવામાં આવતું હોય છે. તેના વિશેની કેટલીક માહિતી આપણે મુદ્દા છે તે જોઈ કે તેનાથી કેટલા લાભ થશે. કે ઔદ્યોગિક મેળા અથવા તો પ્રદર્શન ગોઠવવામાં આવે તો તેનાથી કેટલા લાભ થશે, તો કે નવી કે સુધારેલી પેદાશની માહિતી છે તે ફેલાઈ શકે છે, પેદાશ અંગે ઓર્ડર મેળવી શકાય છે, સ્થળ ઉપર જ તેનું વેચાણ થઈ શકે છે, નવી પેદાશ અંગે અથવા તો ચાલુ પેદાશમાં આનુષાંગિક પેદાશ ઉત્પાદન અંગે તેની અંદર વધારો સારો ખ્યાલ છે તે મેળવી શકીએ છીએ, ટેકનિકલ જાણકારી વિદેશ સહયોગથી સાંપડી શકાય છે, હરીફાઈના વલણો જાણી શકે છે, ડીલરશીપ અને આયાત નિકાસ નીતિના કરારો પણ તેની અંદરથી જાણી શકાય છે. તો અન્ય ઔદ્યોગિક સાહસ માટે ઘણા બધા તેની અંદરથી ફાયદા થતા જોવા મળી રહ્યા છે અને તેમાં મેળા અને પ્રદર્શન દ્વારા આંતરરાષ્ટ્રીય કક્ષાએ અથવા તો રાષ્ટ્રીય કક્ષાએ તેની અંદરથી ઘણા બધા લાભો છે તે ઔદ્યોગિક માહિતી દ્વારા આપણે મેળવી શકીએ છીએ. તો અહીં આપણે આટલી વસ્તુ છે તે પૂરી કરીએ છીએ, એટલે કે તમારે ઔદ્યોગિક સાહસના જે સ્થાપન છે તેના માટેના જે ચાર મુદ્દા હતા તે અહીં પૂરા થઈ છે. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ઔદ્યોગિક તકોનું જે વિશ્લેષણ છે તેના વિશેની આપણે વાત કરીશું. થેન્ક યુ.